गुजरात एसटी विभाग द्वारा ड्राइवर और कंडक्टर सहित अलग अलग जगह पर भर्ती करने जाहरात बहार पड़वामां आवी छे। आ माटे उम्मीदवारों की अरजी स्वीकारवानी शुरुआत 7 ऑगस्ट थी एटले के आज थी थई छे। एक महीना माटे ऑनलाइन अरजी प्रक्रिया चालशे। एसटी निगम द्वारा भर्ती प्रक्रिया शुरू कराता युवाओं ने रोजगारी माटे मोटी तक सामे आवी छे। 12 पास अने तेमनी समकक्ष अभ्यास लायकात धरावता उम्मीदवारों आ भर्ती में उम्मीदवारी करी शकशे। ड्राइवर माटे 4062 जेटली कुल जग्याओ भर्ती दरमियान दर्शावाई छे, तो कंडक्टर नी भर्ती माटे 3342 जग्याओ नी भर्ती करवा माटे नी कुल जग्याओ दर्शावामां आवे छे। आ माटे उम्मीदवार ओजस वेबसाइट पर पोतानी अरजी ऑनलाइन करी शकशे अने आ माटे ऑनलाइन अरजी पत्रक फी ₹50 नक्की करवामां आवे छे। भर्ती अंगे ट्वीट करीने राज्यना वाहन व्यवहार मंत्री हर्ष संघवीए माहिती आपी हती। गुजरात पोलिस भर्ती ने लईने मोटा समाचार सामे आव्या छे। चालू वर्षे पोलिस विभाग में मोटा पाये भर्तीओ करवामां आवनार छे। मळती जानकारी प्रमाणे गुजरात में चालू वर्षे पोलिस बेड़ा में 12,000 थी वधु जग्याओ माटे भर्तीनुं एलान करवामां आवी शके छे, जेमां 1,000 एसआरपी, 600 जेल सहायक अने बाकीनी जग्याओ में पोलिस खाता में भर्ती कराशे। उल्लेखनीय छे के गुजरात विधानसभानी चूंटणीना दिवसों दरमियान कराई पोलिस एकेडमीमां एक कार्यक्रममां गृहप्रधान हर्ष संघवीए मोटी जाहेरात करी हती। आपने जणावी दईए के पोलिस पसंदगी निमणूक पत्र कार्यक्रममां गृहप्रधान हर्ष संघवीए आ जाहेरात करी हती, त्यारे हवे टूंक समयमां भर्ती बोर्डनी रचना बाद भर्ती प्रक्रिया हाथ धरवामां आवी शके छे। उत्तर प्रदेश ना हरदोई में एक महिलाए बैंक में भारे हंगामो कर्यो। महिला ने जयरे बैंक नी अंदर आवती रोकवा माटे बैंक कर्मचारी ताड़ू मार्यू, तो आ महिलाए पत्थर थी ताड़ू तोड़वानो प्रयास कर्यो, जेनो वीडियो सोशल मीडिया पर वायरल थई रह्यो छे। बिठारी गामनी 2 महिला ग्राहक बैंक में पैसा उपाड़वा माटे आवी, पण बैंक कर्मचारी जयरे कह्यु के पैसा चेक थी ज मळशे, केम के महिलाओनुं खातुं ग्रुपनुं खातुं हतुं। महिलाए चेक घरे भूली गई होवानुं कही तरत ज रूपिया आपवा बैंक कर्मचारी ने कह्युं, पण बैंक कर्मचारीए इनकार कर्यो अने अरजी लखवा कह्युं, तो महिलानो पित्तो गयो। महिलाએ 1 કલાક સુધી બેંકમાં હંગામો કર્યો, 1 કલાક સુધી બેંકનું કામકાજ ખોરવાયું, આખરે પોલીસ આવી અને પોલીસે સમજાવતા મહિલા ઘરે પાછી ફરી। ખેડાના મહેમદાબાદના રૂદન ગામમાં ઢેલનો શિકાર કરવા આવેલા શખ્સોએ ગોળીબાર કર્યો। રાત્રિના સમયે અંધારાનો લાભ લઈને કેટલાક શખ્સો ગામની સીમમાં ઘૂસી ગયા, ઢેલને જોઈને તેના પર ફાયરિંગ કર્યું। ગોળીબારનો અવાજ આવતા ગ્રામજનો એ દિશામાં દોડી ગયા, જો કે ગ્રામજનોને આવતા જોઈ શિકારીઓ નાસી ગયા, પરંતુ ગોળી વાગવાથી ઢેલનું મોત થયું। તરત જ આ અંગે સરપંચને જાણકારી આપવામાં આવી અને પોલીસને બોલાવવામાં આવી। રેન્જ ફોરેસ્ટ ઓફિસરને બોલાવીને ઢેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો। પોલીસે આ શિકારીઓ કોણ હતા અને ક્યાંથી આવ્યા તે દિશામાં તપાસ હાથ ધરી છે। એમણે જોયું કે કંઈક ઓકે ગોળી ચલાવી, હવે એમણે બૂમ પાડી એટલે ગોળી ચલાવનારા માણસો ભાગી ગયા। ભાગી ગયા એટલે ફરી અમે તપાસ કરી 5-6 જણ કે કંઈક ના ગોળી તો વાગી હશે। બારમું ધોરણ પાસ કર્યા બાદ લોકોની સારવાર કરવા નીકળી પડેલા એક બોગસ ડોક્ટરનો પર્દાફાશ થયો છે। મહીસાગરના કડાણાના ડીટવાસમાંથી એસઓજીએ આ બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો। ભરત ડામોર નામનો આ બોગસ ડોક્ટર આકલિયા ગામની એક નાનકડી બાળકીની સારવાર કરવા માટે જઈ રહ્યો હતો, ત્યારે જ એસઓજીએ દબોચી લીધો। વધુ તપાસ કરતા તેની પાસેથી અનેક દવાઓ પકડાઈ। અંતરિયાળ વિસ્તારમાં લોકોની અજ્ઞાનતાનો ફાયદો ઉઠાવી આવા બોગસ ડોક્ટર્સ નીકળી પડતા હોય છે। કોઈ પણ પ્રકારનું તબીબી શિક્ષણ લીધા વિના જ લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારા આવા તત્વો સામે તંત્રએ કડક હાથે કામગીરી શરૂ કરી છે। હજુ પણ રાજ્ય અને જિલ્લામાં ગેરકાયદે પ્રેક્ટિસ કરતા આવા બોગસ તત્વોને પકડવા માટે અભિયાન તેજ કરાયું છે। આજ ગઠબંધન ગુજરાતમાં પણ લાગુ પડશે। અમે પણ અહીંયા ગઠબંધનમાં સીટોની વહેંચણી કરી અને લડવાના છીએ। જે રીતે હજી તો પ્રાઇમરી તબક્કા ઉપર છે, આગળ જતા ઇન્ડિયાના ગઠબંધનમાં ગુજરાતમાં ચૂંટણી લડાશે અને ભાજપને આ વખતે એટલી ખાતરી સાથે કહીએ છીએ કે ઇન્ડિયા ગઠબંધનમાં અમે વ્યવસ્થિત રીતે જો સમૂહસૂત્રો અમે સીટોની વહેંચણીમાં સક્સેસ રહ્યા તો ભાજપ 26માંથી 26 નહીં લઈ જઈ શકે, એ ચોક્કસ। જો સમૂહસૂત્રો અમે સીટોની વહેંચણીમાં સક્સેસ રહ્યા તો ભાજપ 26માંથી 26 નહીં લઈ જઈ શકે, એ ચોક્કસ।
દિલ્હીની એઇમ્સ હોસ્પિટલના એન્ડોસ્કોપી રૂમમાં ભીષણ આગ લાગી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી બિલ્ડિંગની બહાર આગના ધુમાડાના ગોટે ગોટા દેખાયા. આગ લાગ્યાની જાણ થતાં ફાયરની 6 થી વધુ ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી. ભારે જહેમત બાદ હોસ્પિટલમાં લાગેલી આગ પર કાબુ મેળવાયો. 12 વાગ્યાની આસપાસ આગ લાગી હોવાની માહિતી સામે આવી. ત્યારે ઘટનામાં હજુ સુધી જાનહાનીની વિગતો સામે આવી નથી. આગ લાગતા દર્દીઓ તેમજ તેમના પરિવારજનોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરાઈ. પોલીસ પણ આગ લાગવાની ઘટનાની જાણ થતાં હોસ્પિટલ પહોંચી હતી. ગુજરાત યુનિવર્સિટીમાં ગાંજાની ખેતી થતી હોવાના NSUIના આરોપથી ખળભળાટ મચી ગયો. હોસ્ટેલના કેમ્પસમાંથી ગાંજાના છોડ મળી આવ્યાનો આરોપ NSUIએ લગાવ્યો, સાથે જ કેટલાક ફોટો અને વિડીયો પણ વાયરલ કર્યા. ત્યારબાદ ન્યૂઝ 18 ગુજરાતીએ અહીં તપાસ કરતા મોટી સંખ્યામાં શંકાસ્પદ છોડ જોવા મળ્યા. પ્રાથમિક દ્રષ્ટિએ આ ગાંજાના જ છોડ હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ પોલીસ આ મામલે FSL તપાસ કરાવીને એ વાતની પુષ્ટિ કરશે. જ્યાં ભણતર મળી રહ્યું હોય છે, જ્યાં શિક્ષાના ધામમાં નશાની વસ્તુઓ જો ખુલ્લેઆમ વાવેતર થતું હોય તો ક્યાંક ને ક્યાંક આ ગુજરાતની જનતાનું અને ગુજરાતના માતા પિતાનું ક્યાંક ને ક્યાંક આમ કમનસીબી કહેવાય કે ગુજરાત યુનિવર્સિટીમાં પણ ગાંજાના છોડનું વાવેતર થાય. એ આજે NSUI દ્વારા સ્ટિંગ ઓપરેશન કરીને ગોતવામાં આવ્યું હતું અને એ 2-3 જગ્યાએ તપાસ પણ કરવામાં આવી તો ખરેખર ગાંજાના છોડ છે એવું સાબિત થાય છે. જેથી અમે આજે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે એ છોડને તાત્કાલિક FSLમાં મોકલવામાં આવે અને તાત્કાલિકપણે એનું નિરાકરણ લાવવામાં આવે અને કોણે આ ગાંજાના છોડનું વાવેતર કર્યું હતું એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને જે પણ ગુનેગારો છે તેની ઉપર પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. અમદાવાદના ગુજરાત યુનિવર્સિટીમાં આવેલ હોસ્ટેલના ડી બ્લોકની પાછળ જે ગાંજાની 2 છોડ છે તે મળી આવ્યું છે. ક્યાંક ને ક્યાંક અહીંયા જે હોસ્ટેલની અંદર બાળકો રહેતા હોય છે, જે અભ્યાસ કરતા હોય છે, તેની પાછળની સાઈડમાં કે જ્યાં નોર્મલી અન્ય ઝાડ જે જંગલી ઝાડ કહી શકાય તેની વચ્ચે 2 જે છોડ છે તે ગાંજાનો જોવા મળી રહ્યો છે. NSUIએ દાવો કર્યો હતો કે આ ગાંજાનો છોડ છે, જો કે હાલ ગાંજાનો છોડ એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને ગાંજાની અહીંયા ઉગાવવામાં આવી હોય એ પ્રકારના દ્રશ્યો પણ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એવું પણ બની શકે કે કોઈએ ગાંજા પીને અહીંયા કોઈ બી નાખી હોય તો સામાન્ય રીતે બી પણ આવી રીતે ઉગતું હોય છે, કારણ કે બી બહુ નાનું હોય છે અને જેના કારણે કોઈ બી વ્યક્તિ અથવા યુવક અહીંયા પીને અહીંયા નાખી હોય તો તેના કારણે પણ આ પ્રકારના છોડ ઉગ્યા હોઈ શકે છે. કારણ કે સામાન્ય રીતે જો મારવાડી યુનિવર્સિટીમાં પણ આ પ્રકારના દ્રશ્યો હતા તો સવાલ જરૂરથી ઊભો થાય છે કે કોઈએ ગાંજો પીને બી નાખ્યું છે કે જાણી જોઈને આને મતલબ કે ઉગાવવામાં આવ્યું છે. એ તમામ પ્રકારના જે સવાલો છે તે જરૂરથી ઉદ્ભવી રહ્યા છે. એક તરફ સુરતમાં સ્ટંટબાજો બેફામ બન્યા છે તો બીજી તરફ જોખમી રીતે બસમાં સવારી કરતા હોવાના વિડીયો પણ સામે આવ્યા. 2 ઓગસ્ટે અમરોલી રૂટ પર ચાલતી સિટી બસમાં જીવના જોખમે લટકીને મુસાફરી કરતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. પોલીસ દ્વારા વારંવાર સાવચેત કરવા છતાં લોકો પોતાની જ મનમાની કરીને જીવને જોખમમાં મૂકે છે. તો 5 ઓગસ્ટે સ્માર્ટ સિટીની બસમાં જોખમી રીતે મુસાફરી કરતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો. ડ્રાઈવરે ના પાડવા બાદ પણ કેપેસિટી કરતાં વધારે મુસાફરો બેસી જતા ડ્રાઈવરે બસ થોભાવી દેવાની ફરજ પડી હતી. જણાવી દઈએ કે તાજેતરમાં જ યુવતીનું ચાલુ બસમાંથી પડતા મોત નિપજ્યું હતું, ત્યારે આ સ્માર્ટ સિટીની જનતા ક્યારે સુધરશે તે પણ એક મોટો સવાલ છે. મોંઘવારીને લીધે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. શ્રાવણ માસની શરૂઆત પહેલાં ફળો મોંઘા થયા છે. શાકભાજીના વધતા ભાવ વચ્ચે ખાદ્ય તેલ મોંઘું થયું છે. સિંગતેલ સહિતના ખાદ્યતેલના ભાવ આસમાને પહોંચ્યા છે. ટામેટા, આદુ, તેલ અને ફળના ભાવમાં તોતિંગ વધારો થયો છે. એક તરફ શ્રાવણ માસની શરૂઆત થવાના આડે હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે અને હાલ અધિક શ્રાવણ માસ ચાલી રહ્યો છે તેવામાં લોકોના ઉપવાસ પણ થઈ રહ્યા છે, એટલે લોકો મોટા પ્રમાણમાં ફ્રૂટની ખરીદી પણ કરી રહ્યા છે. તે સમયે જ ફળોના ભાવ વધતા લોકો મુશ્કેલીમાં મુકાયા. છેલ્લા કેટલાક સમયથી શાકભાજીનો ભાવ આસમાને છે અને એમાં પણ ટામેટાના ભાવ તો કેટલાય સમયથી 200 રૂપિયા પ્રતિ કિલોને પાર જ વેચાઈ રહ્યા છે. ટામેટા સામાન્ય દિવસોમાં 20-40 રૂપિયાના કિલો હતા, જે હાલ બેવડી સદી મારી ચૂક્યા છે. જોકે હાલ વેપારીઓ જણાવે છે કે 15 ઓગસ્ટ બાદ નવા ટામેટાની આવક થઈ જશે, ત્યારબાદ ઓછો થઈ જશે ટામેટાનો ભાવ. આવી સ્થિતિમાં ગૃહિણીઓ હાલ જણાવી રહી છે કે ટામેટા વગર તો કોઈ શાક ન બને.